હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભણીશું ડર્મિસ વિશે. લાસ્ટ વિડીયોમાં મેં એપિડર્મિસ વિશે સમજાવ્યું હતું. આઈ હોપ બધાને સમજણ પડી ગઈ હશે. તો એપિડર્મિસ વિશે આપણે ભણેલા કે એના 5 લેયર્સ હોય છે. 5 લેયર્સમાં કયા કયા સેલ હોય છે અને એનું ફંક્શન શું હોય છે. હવે આજે આપણે ભણીશું કે ડર્મિસ શું છે, એના કેટલા લેયર્સ છે અને એનું શું ફંક્શન છે. So dermis is the inner layer of the skin. It is a connective tissue layer made up of a dense and stored collagen fibers, fibroblasts and histiocytes. તો ડર્મિસ શાનું બનેલું હોય છે? તો કોલેજન ફાઇબર્સનું, ફાઇબ્રોબ્લાસ્ટનું એન્ડ હિસ્ટિયોસાઇટ્સનું બનેલું હોય છે. એમાંથી જે કોલેજન ફાઇબર્સ છે, કોલેજન ફાઇબર્સ એક્ઝિબિટ્સ ધ ઇલાસ્ટિક પ્રોપર્ટી એન્ડ આર કેપેબલ ઓફ સ્ટોરિંગ એન્ડ હોલ્ડિંગ વોટર. કોલેજન ફાઇબર્સની કેવા હોય છે? તો ઇલાસ્ટિક હોય છે અને એમાં શું કેપેસિટી છે? તો એ વોટરને હોલ્ડ કરી રાખવાની કેપેસિટી હોય છે, સ્ટોર કરવાની કેપેસિટી હોય છે. Now collagen fibers contain the enzyme called collagenase which is responsible for wound healing. હવે જે કોલેજન ફાઇબર્સ છે એમાં શું છે? તો એન્ઝાઇમ છે. કયું એન્ઝાઇમ? તો કોલેજનેઝ. કોલેજનેઝનું કામ શું છે? તો વુન્ડ હિલિંગનું કામ છે. મતલબ આપણી સ્કિન પર કોઈ પણ ઇન્જરી થાય તો એનું હિલિંગ છે, તેનું જે પ્રોસેસ છે એમાં કોલેજનેઝ હેલ્પ કરે છે, જે ક્યાં હોય છે? કોલેજન ફાઇબર્સમાં. અને જે ડર્મિસ લેયરમાં હોય છે. તો આપણે શું શીખ્યા કે ડર્મિસ લેયર 3 વસ્તુનું બનેલું છે: કોલેજન ફાઇબર્સનું, ફાઇબ્રોબ્લાસ્ટનું એન્ડ હિસ્ટિયોસાઇટ્સનું. અને એમાં જે કોલેજન ફાઇબર્સ છે એ ઇલાસ્ટિક ઇન નેચર હોય છે અને એમાં વોટર હોલ્ડ કરવાની કેપેસિટી હોય છે અને ઇટ ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધ વુન્ડ હિલિંગ ઓલ્સો. ઓકે, નાઉ layers of dermis. So dermisના mainly 2 layers છે: superficial papillary layer and deeper reticular layer. So superficial papillary layer projects into the epidermis. કઈ સાઈડ હોય છે? તો એપિડર્મિસની આગળ હોય છે. ઉપર એપિડર્મિસ હોય છે, એની નીચેનું લેયર છે તે ડર્મિસ છે. તો જે સુપરફિશિયલ પેપિલરી લેયર્સ છે એ ક્યાં હોય છે? તો એપિડર્મિસ પાસે. એન્ડ ઇટ કન્ટેન્સ બ્લડ વેસલ્સ, લિમ્ફેટિક્સ એન્ડ નર્વ ફાઇબર્સ. અને એમાં શું શું હોય છે? તો બ્લડ વેસલ્સ હોય છે, લિમ્ફેટિક્સ હોય છે અને નર્વ ફાઇબર્સ હોય છે. આપણે જે આગળ ભણેલા એપિડર્મિસ એમાં બ્લડ વેસલ્સ અને બધું હોતું નથી, જ્યારે ડર્મિસ લેયર્સમાં શું હોય છે? બ્લડ વેસલ, લિમ્ફેટિક્સ એન્ડ નર્વ ફાઇબર્સ હોય. This layer also has some pigment containing cells known as chromatophores. એના સિવાય જે આ સુપરફિશિયલ પેપિલરી લેયર છે એમાં બીજું શું છે? તો પિગમેન્ટ કન્ટેનિંગ સેલ, જેનું નામ શું છે? ક્રોમેટોફોર્સ. Dermal papillae are finger-like projection arising from the superficial papillary dermis. હવે જે સુપરફિશિયલ પેપિલરી લેયર છે, જે ડર્મિસનું લેયર છે, એના ઉપર શું છે? તો ડર્મલ પેપિલાઈ હોય છે. પેપિલાઈ એટલે શું? તો ઇટ્સ અ ફિંગર લાઇક પ્રોજેક્શન. અહીંયા દેખાય છે ડાયાગ્રામમાં ડર્મલ પેપિલાઈ, ઇટ્સ અ ફિંગર લાઇક પ્રોજેક્શન. અને each papillae contain a plexus of capillary and lymphatics which are oriented perpendicular to the skin surface. અને દરેક જે પ્લેક્સસ છે, દરેક જે એ પેપિલાઈ છે એમાં શું છે? પ્લેક્સસ ઓફ કેપિલરીઝ, મતલબ કે બહુ જ બધી કેપિલરી અને લિમ્ફેટિક્સનો એક ગૂંચળા ટાઈપ હોય છે. બહુ જ બધી લિમ્ફેટિક્સ અને કેપિલરીઝ ત્યાં હોય છે. એન્ડ ધ પેપિલાઈ આર સરાઉન્ડેડ બાય રેટિરિટ્સ એક્સટેન્ડિંગ ફ્રોમ ધ એપિડર્મિસ. અને એ જે પેપિલાઈ હોય છે એની આજુબાજુ શું હોય છે? શેનાથી સરાઉન્ડ થયેલા હોય છે? તો રેટિરિટ્સથી સરાઉન્ડ થયેલા હોય છે. રેટિરિટ્સ આપણે આગળ ભણ્યા હતા કે રેટિરિટ્સનું કામ શું છે? તો જે એપિડર્મિસ લેયર છે, એપિડર્મિસ લેયરના જે લાસ્ટ લેયર છે ત્યાંથી એ ડર્મિસ જોડે હોલ્ડ કરી રાખે છે. અને એનું ફંક્શન શું ભણેલા આપણે? યાદ આવે છે તમને? આપણે એના ફંક્શનમાં હતું કે એ એન્કરિંગ ફંક્શન છે, એટલે કે હોલ્ડ કરવાનું ફંક્શન છે. સેકન્ડ ઇઝ ન્યુટ્રિટિવ ફંક્શન છે, મતલબ સ્કિન એ લેયરને ન્યુટ્રિશન આપવાનું પણ કામ કરે છે રેટિરિટ્સ. તો આ જે સુપરફિશિયલ લેયર છે, સુપરફિશિયલ પેપિલરી લેયર્સ છે, એમાં એમાં જે પેપિલાઈ હોય છે તે રેટિરિટ્સથી સરાઉન્ડેડ હોય છે.
right? Now, reticular layer. Second is the reticular layer, and reticular layer is made up of a reticular and elastic fibers. શાનું બનેલું હોય છે? તો reticular and elastic fibers નું બનેલું હોય છે. These fibers are found around the hair bulbs, sweat glands and sebaceous gland. આપણે સ્વેટ ગ્લેન્ડ્સ અને સિબેસિયસ ગ્લેન્ડ વિશે પણ હું એક વિડીયો બનાવવાની છું આગળ. એમાં આપણે આ બંને ગ્લેન્ડને બહુ ડિટેલમાં સમજીશું. ઓકે, તો આ જે ફાઇબર્સ છે તે શાની આજુબાજુ હોય છે? ઇલાસ્ટિક ફાઇબર્સ છે એ હેર બલ્બની આજુબાજુ, સ્વેટ ગ્લેન્ડ્સની આજુબાજુ અને સિબેશિયસ ગ્લેન્ડની આજુબાજુ. ધ રેટિક્યુલર લેયર also contain mast cell, nerve endings, lymphatics, epidermal appendages and fibroblasts. તો રેટિક્યુલર લેયર્સમાં શું હોય છે? તો એમાં માસ્ટ સેલ હોય છે, નર્વ એન્ડિંગ્સ હોય છે, લિમ્ફેટિક્સ, એપિડર્મલ એપેન્ડેજીસ એન્ડ ફાઇબ્રોબ્લાસ્ટ હોય છે. ઇમિડિયેટલી બિલો ધ ડર્મિસ સબક્યુટેનિયસ ટિશ્યુ ઇઝ પ્રેઝન્ટ. હવે ડર્મિસ લેયરની નીચે કયું છે? તો શું હોય છે? તો સબક્યુટેનિયસ ટિશ્યુ હોય છે. એન્ડ ઇટ ઇઝ અ લૂઝ કનેક્ટિવ ટિશ્યુ વિચ કનેક્ટ્સ ધ સ્કિન વિથ ધ ઇન્ટરનલ સ્ટ્રક્ચર ઓફ ધ બોડી. તો એ જે છે શું છે? તો એમાં લૂઝ કનેક્ટિવ ટિશ્યુ હોય છે અને આપણી સ્કિનને શાની જોડે? ઇન્ટરનલ બોડી જોડે કનેક્ટ કરે છે, right? And it serves as an insulator to protect the body from the excessive heat and cold of the environment. હવે જે સબક્યુટેનિયસ ટિશ્યુનું જે લેયર્સ છે, લૂઝ કનેક્ટિવ ટિશ્યુ લેયર, એનું કામ શું છે? તો એનું ઇટ્સ એક્ટ લાઇક ઇન્સ્યુલેટર, મતલબ કે એ પ્રોટેક્શનનું કામ કરે છે. એટમોસ્ફિયરમાં વધારે પડતી ગરમી હોય, વધારે પડતી ઠંડી હોય તો એટલી ઇમિડિયેટ એક્શન આપણી બોડીમાં તરતથી નુકસાન નથી થતું. એનું એક રીઝન એ પણ છે કે આપણી જે સ્કિનની નીચે જે સબક્યુટેનિયસ ટિશ્યુનું લેયર્સ છે તે એ લેયર હેલ્પ કરે છે, બહારના એટમોસ્ફિયરથી આપણને પ્રોટેક્ટ કરે છે. ઓકે, તો રેટિક્યુલર લેયર્સમાં શું સમજ પડી? તો રેટિક્યુલર લેયર્સ એ બિલ્ડઅપ ઓફ રેટિક્યુલર એન્ડ ઇલાસ્ટિક ફાઇબર્સ એન્ડ એ લેયર્સમાં શું શું હોય છે? તો માસ્ટ સેલ હોય છે, નર્વ એન્ડિંગ્સ હોય છે, લિમ્ફેટિક્સ હોય છે, એપિડર્મલ એપેન્ડેજ એન્ડ ફાઇબ્રોબ્લાસ્ટ હોય છે. અને આ લેયરની નીચે એક સબક્યુટેનિયસ ટિશ્યુનું લેયર હોય છે અને એ શું છે? એ લેયરમાં તો લૂઝ કનેક્ટિવ ટિશ્યુ હોય છે અને ઇટ એક્ટ લાઇક ઇન્સ્યુલેટર. ઓકે, તો એન્વાયરમેન્ટમાં જે એક્સેસ હીટ અને કોલ્ડથી એ બચાવે છે. નાઉ lots of smooth muscle called erector pili are also found in the skin around the hair follicles. hair folliclesની આજુબાજુ બીજું શું હોય છે? તો સ્મૂથ મસલ હોય છે જેનું નામ શું છે? ઇરેક્ટર પિલી. આ જે છે એ હેર ફોલિકલ છે. તો અહીંયા જે મસલ આવેલું છે સ્મૂથ મસલ ઇરેક્ટર પિલી મસલ. ઓકે, સો ધીસ ઇઝ રેટિક્યુલર લેયર. આપણે બે લેયર વિશે સમજ્યા, એક તો રેટિક્યુલર લેયર એન્ડ સુપરફિશિયલ પેપિલરી લેયર. હવે એના પછી છે એપેન્ડેજીસ ઓફ સ્કિન. સો હેર ફોલિકલ્સ વિથ હેર, nails, sweat glands, sebaceous gland and mammary glands are considered as appendages of the skin. આ ટાઈપનો ક્વેશ્ચન તમને એક્ઝામમાં એઝ અ શોર્ટ ક્વેશ્ચન 1 માર્ક ક્વેશ્ચનમાં આવી શકે કે વોટ આર ધ એપેન્ડેજીસ ઓફ સ્કિન. એપેન્ડેજીસ ઓફ સ્કિન મતલબ કે એપેન્ડેજીસનો મતલબ શું થાય કે સ્કિનમાં એવા બીજા કયા કયા પાર્ટ્સ છે જે સ્કિન જેટલા ઇમ્પોર્ટન્ટ નથી પણ એનો એક ભાગ છે, જેમ કે હેર ફોલિકલ્સ વિથ હેર, નેલ્સ, સ્વેટ ગ્લેન્ડ, સિબેશિયસ ગ્લેન્ડ એન્ડ મેમરી ગ્લેન્ડ આર કન્સિડર્ડ એઝ અ appendages of skin. Okay, now next is color of skin. So color of skin depend upon two important factor. આપણે જે સ્કિનનો કલર છે એ કઈ રીતના ડિસાઇડ થાય છે? તો એના માટે there are two important factor. First is pigmentation of skin and
સેકન્ડ ઇઝ હિમોગ્લોબિન ઇન ધ બોડી, મતલબ આપણા શરીરમાં હિમોગ્લોબિન કેટલું, આપણા બ્લડમાં હિમોગ્લોબિન કેટલું છે એના ઉપર ડિપેન્ડ કરે છે, અને પિગમેન્ટેશન ઓફ સ્કિન પર ડિપેન્ડ કરે છે. સો પિગમેન્ટેશન ઓફ સ્કિન, સો cells of the skin contain a brown pigment called melanin, which is responsible for the color of the skin. હવે આપણા સ્કિનના કલર માટે કોણ રિસ્પોન્સિબલ છે? તો મેલેનિન, જે આપણે આગળ ભણી ચૂક્યા છે કે શામાંથી બને છે, તો ઇટ ઇઝ સિન્થેસાઇઝ ફ્રોમ ધ મેલેનોસાઇટ્સ which are present mainly in the stratum germinativum and stratum spinosum of the epidermis. એપિડર્મિસનું જે લેયર છે, stratum germinativum and stratum spinosum, એમાં શું આવેલું હોય છે? તો મેલેનોસાઇટ્સ આવેલા હોય છે, અને એ મેલેનોસાઇટ્સ છે એ બનાવે છે મેલેનિનને. તો મેલેનિન શાના માટે રિસ્પોન્સિબલ છે? એ સ્કિનના કલર માટે રિસ્પોન્સિબલ છે. એમાં બ્રાઉન કલરનું પિગમેન્ટ હોય છે. સો આફ્ટર સિન્થેસિસ ધીસ પિગમેન્ટ સ્પ્રેડ ટુ ધ સેલ ઓફ ધ અધર લેયર. અને જ્યારે જે પિગમેન્ટ છે એનું સિન્થેસિસ થાય એટલે બનવું, તો એ સેલમાં જ્યારે મેલેનોસાઇટ્સમાં મેલેનિન બની જાય પછી એ આજુબાજુના સેલમાં સ્પ્રેડ થાય છે, અને એ સેલને એક કલર આપે છે. So melanin is the skin pigment and it is formed the major color determinant of the human skin. મતલબ હ્યુમન સ્કિનના કલર માટે ડિટર્મિનેશન માટે મેલેનિન ઇઝ ધ મેઇન ફેક્ટર, રાઈટ. સ્કિન બીકમ ડાર્ક વેન મેલેનિન કન્ટેન ઇઝ ઇન્ક્રીઝ. સ્કિનમાં જ્યારે મેલેનિનનું કન્ટેન વધારે હોય તો સ્કિન ડાર્ક થઈ જાય છે. એન્ડ ઇટ ઇઝ protein in nature and it is synthesized from the amino acid tyrosine via dihydroxyphenylalanine. મતલબ એ શું છે? તો એ પ્રોટીન ઇન નેચર છે, અને એ શામાંથી બને છે? તો એ અમાઇનો એસિડમાંથી બને છે. અમાઇનો એસિડ ટાયરોસિનમાંથી એ બને છે, અને એનું મેઇન કામ શું છે? તો આપણી સ્કિનને કલર આપવાનો છે. હવે એ બહુ વધારે હોય આપણી બોડીમાં તો આપણી સ્કિન ડાર્ક થઈ જાય, તો ઓછું હોય અથવા તો નહીં હોય તો શું થાય? તો એકદમ જ નહીં હોય, ડેફિશિયન્સી ઓફ મેલેનિન લીડ્સ ટુ આલ્બિનિઝમ. તો આપણને રોગ થાય છે, કયો? તો આલ્બિનિઝમ. તો આલ્બિનિઝમ શું છે? તો ઇટ્સ હાઇપોપિગમેન્ટરી કન્જનાઇટલ ડિસઓર્ડર. હાઇપો મતલબ ઓછું હોવું, પિગમેન્ટરી મતલબ કલર, ઓછા કલર મતલબ કે હાઇપોપિગમેન્ટેશનના લીધે થાય, અને ઇટ્સ અ કન્જનાઇટલ ડિસઓર્ડર મતલબ બાય બર્થ ડિસઓર્ડર છે, રાઈટ. તો ધીસ ઇઝ મેલેનિન. આ પણ તમને 1 માર્કમાં આવી શકે ક્વેશ્ચન કે વોટ ઇઝ મેલેનિન, અથવા તો એ ક્યાંથી ફોર્મ થાય છે, અથવા તો એનું ફંક્શન શું છે, અને એ સપોઝ એની ડેફિશિયન્સી હોય તો કયો રોગ થાય છે. તો આઈ હોપ કે બધાને આ બધું ક્લિયર થઈ ગયું હશે, રાઈટ. હવે પિગમેન્ટેશન સિવાય બીજું એક ફેક્ટર છે હિમોગ્લોબિન, જે સ્કિનના કલર માટે રિસ્પોન્સિબલ છે, રાઈટ. તો એ હિમોગ્લોબિન ઇન ધ બ્લડ, આપણા બ્લડમાં જે હિમોગ્લોબિનની માત્રા છે એ પણ ડિસાઇડ કરે છે આપણા સ્કિનના કલર માટે. તો અમાઉન્ટ એન્ડ નેચર ઓફ ધ હિમોગ્લોબિન દેટ સર્ક્યુલેટ ઇન ધ ક્યુટેનિયસ blood that is responsible for the color of our skin. Vessels play an important amount of આમાં એડિટિંગ મિસ્ટેક છે. amount and nature of hemoglobin that circulates in the cutaneous blood vessels play an important role in the coloration of the skin. Skin become pale when hemoglobin content decrease. આપણી સ્કિન પેલ થઈ જાય છે જ્યારે બ્લડની અંદર હિમોગ્લોબિનનું કન્ટેન્ટ ઓછું હોય છે, અને પિંક થઈ જાય છે when blood rushes to the skin due to cutaneous vasodilatation. જ્યારે બહુ વધારે હિમોગ્લોબિન હોય ત્યારે સ્કિન છે એ પિંક થઈ જાય છે, અને વધારે પિંક થઈ જાય તેનું એક બીજું રીઝન એ છે કે સ્કિનમાં વાઝોડાયલેટેશન થાય. તો વધારે અમાઉન્ટમાં વાઝોડાયલેટેશનના લીધે બ્લડ છે એ વધારે અમાઉન્ટમાં આવવાનું, એના લીધે પિંક થઈ જાય. Bluish during cyanosis, which is caused by excess amount of reduced hemoglobin. જે તમને
ઇમેજ મેં શેર કરી છે એમાં દેખાય છે કે સાઇનોસિસ થઈ જાય, મતલબ જ્યારે બ્લડમાં ઓક્સિજનનો અમાઉન્ટ ઓછો થઈ જાય. ઓક્સિજન ઓછો થઈ જાય તો શું થવાનું છે કે હિમોગ્લોબિન ઓછું થઈ જવાનું, અને જ્યારે હિમોગ્લોબિન ઓછું થઈ જાય ત્યારે આ રીતનું સાઇનોસિસ ડેવલપ થાય છે. આના વિશે ડિટેલમાં સમજવું હોય તો જ્યારે હું રેસ્પિરેટરી સિસ્ટમનો વિડીયો બનાવીશ એમાં સાઇનોસિસ વિશે ડિટેલમાં મેં એક્સપ્લેનેશન આપીશ ઇન ગુજરાતી, રાઈટ. આઈ હોપ કે તમને સ્કિનના ડર્મિસ લેયરમાં ખ્યાલ આવી ગયો હશે. તો ડર્મિસ શું છે, તો એ સ્કિનનું નીચેનું લેયર છે. આઉટર લેયર એપિડર્મિસ છે, નીચેનું લેયર છે દેટ ઇઝ ડર્મિસ. એન્ડ એ ડર્મિસ લેયર પણ ફર્ધર 2 લેયર્સમાં ડિવાઈડ થાય છે, સુપરફિશિયલ પેપિલરી લેયર અને ડીપર રેટિક્યુલર લેયર. તો જે સુપરફિશિયલ પેપિલરી લેયર છે એમાં આપણે ભણ્યા કે એમાં પેપિલાઈ હોય છે, ફિંગર લાઇક પ્રોજેક્શન, જેની અંદર કેપિલરીઝ અને લિમ્ફેટિક્સનું પ્લેક્સિસ હોય છે, અને જોડે રેટિરિટ્સ હોય છે, રાઈટ, જે એક્સટેન્ડિંગ ફ્રોમ ટુ ધ એપિડર્મિસ. ઓકે, નાવ રેટિક્યુલર લેયરમાં આપણે જોયું કે રેટિક્યુલર લેયરમાં શું હોય છે. તો રેટિક્યુલર એન્ડ ઇલાસ્ટિક ફાઇબર્સ હોય છે, અને આ જે લેયર છે એ ક્યાં પ્રેઝન્ટ હોય છે, તો અરાઉન્ડ ધ હેર બલ્બ્સ, સ્વેટ ગ્લેન્ડ્સ એન્ડ સિબેશિયસ ગ્લેન્ડમાં પ્રેઝન્ટ હોય છે. અને એ સિવાય બીજું શું હોય છે સ્કિનમાં, તો એક મસલ હોય છે, લોટ્સ ઓફ સ્મૂથ મસલ્સ હોય છે, જેને એનું નામ શું છે, ઇરેક્ટર પિલી. હવે આ પણ તમને વન લાઇન ક્વેશ્ચનમાં આવી શકે કે સ્કિનમાં કયું સ્મૂથ મસલ હોય છે, એનું નામ શું છે, તો ઇટ ઇઝ અ ઇરેક્ટર પિલી. જે ક્યાં હોય છે, ક્યાં સિચ્યુએટેડ હોય છે, તો ઇટ ફાઉન્ડ ઇન સ્કિન અરાઉન્ડ ધ હેર ફોલિકલ્સ. નાઉ વોટ આર ધ એપેન્ડેજીસ ઓફ સ્કિન એ પણ આવી શકે, અથવા તો કલર ઓફ ધ સ્કિન આવી શકે, તો પિગમેન્ટેશન ઓફ ધ સ્કિન એન્ડ હિમોગ્લોબિન ઓફ ધ સ્કિન. તો પિગમેન્ટેશનમાં મેલેનોસાઇટ્સના લીધે થાય છે, જે સ્ટ્રેટમ જર્મિનેટિવમ અને સ્ટ્રેટમ સ્પાઇનોઝમ જે લેયર છે એપિડર્મિસના ત્યાં પ્રેઝન્ટ હોય છે, રાઈટ. અને એ વધારે હોય તો સ્કિન ડાર્ક થઈ જાય છે, અને ઓછી હોય તો શું થાય છે, એકદમ જ એબસેન્ટ હોય તો ઇટ્સ અ કન્જનાઇટલ ડિસઓર્ડર, જેને શું કહેવાય છે, આલ્બિનિઝમ. ઓકે, આઈ હોપ કે તમને બધાને ખૂબ સારી રીતના સમજ પડી હોય. જો સમજ પડી હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ, અને પ્લીઝ ટેલ મી કે તમારે કયા ટૉપિક વિશે ભણવું છે, તો હું એ ટૉપિકનું એક્સપ્લેનેશન ગુજરાતીમાં આપીશ તમને, જેના કારણે તમને એ સમજવામાં ખૂબ જ ઇઝી પડે. ઓકે, બાય.